યસ, તો ઓકે, આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. લાસ્ટ લેક્ચરમાં આપણે ઇમોબિલાઇઝ્ડ એન્ઝાઇમ જોયું હતું અને હવે ડાયગ્નોસ્ટિક ઇમ્પોર્ટન્ટ ઓફ એન્ઝાઇમ, કે જે આ તમારા એક્ઝામમાં પૂછાય પણ છે આ ક્વેશ્ચન, અને આ ખાલી આપણે જાણ માટે નથી કરતા, બરાબર? એટલે આ યાદ રાખવાનો છે. સો ધ્યાનથી અને ના ખબર પડે તો રિપીટેડલી જોતા રહેજો, અને તો પણ ના ખબર પડે તો કોમેન્ટમાં લખજો. યસ. Estimation of enzyme activities in biological fluid, particularly plasma and serum, is of a great clinical importance. Obviously આપણે કંઈ પણ રીતે બીમાર પડ્યા હોય તો ડૉક્ટર શું કરાવડાવે છે? CBC કરાવડાવે છે, પ્લેટલેટ ઓર RBC, WBC, બરાબર? એના રિપોર્ટ્સ, બ્લડ રિપોર્ટ્સ કરાવડાવે છે. ઇન શોર્ટ, કે જેટલા બી તમે રિપોર્ટ્સ, લેબોરેટરી રિપોર્ટ જોઈએ, મોસ્ટલી બધા બ્લડ રિપોર્ટ જ હોય છે. તો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ડાયગ્નોસ્ટિક ઇમ્પોર્ટન્ટ તરીકે જોવા જઈએ તો. સો ધ એસ્ટિમેશન ઓફ એન્ઝાઇમ એક્ટિવિટી ઇન બાયોલોજિકલ ફ્લુઇડ, તો એ આપણને એ ખબર કઈ રીતે પડે છે? તો આપણે આગળ જોયું એ પ્રમાણે એન્ઝાઇમની એક્ટિવિટી કેટલી થઈ રહી છે એ પ્રમાણે આપણે ઘણી બધી પ્રોડક્ટનું અનુમાન લગાવી શકીએ છીએ. જો એન્ઝાઇમની એક્ટિવિટી આટલી થાય છે તો પર્ટિક્યુલર પ્રોડક્ટની ક્વોન્ટિટી આટલી જ હોવી જોઈએ, એ રીતની વાત છે. સો યસ, તો એસ્ટિમેશન ઓફ એન્ઝાઇમ એક્ટિવિટીઝ ઇન બાયોલોજિકલ ફ્લુઇડ ઇઝ ઓફ ગ્રેટ ક્લિનિકલ ઇમ્પોર્ટન્સ. Enzymes in circulation are divided into two groups, plasma functional and the plasma non-functional. બે ગ્રુપમાં એને ડિવાઈડ કરવામાં આવે છે. એન્ઝાઇમ સર્ક્યુલેશન જેટલા બી સર્ક્યુલેટ થઈ રહ્યા છે એમને બે ગ્રુપમાં ડિવાઈડ કરવામાં આવે છે. ફર્સ્ટ પ્લાઝમા ફંક્શનલ, કે જે પ્લાઝમાની અંદર ફંક્શન કરે છે, એમનું ફંક્શન થતું હોય છે, અને બીજા પ્લાઝમા નોન ફંક્શનલ. First, plasma specific or plasma functional enzymes. Certain enzymes are normally present in the plasma and they have a specific functions to perform. સર્ટેન એન્ઝાઇમ્સ આર નોર્મલી પ્રેઝન્ટ, જે હોય છે જ પહેલેથી પ્લાઝમાની અંદર, અને એ બધાનું એક સ્પેસિફિક ફંક્શન પણ હોય છે જે એ પરફોર્મ કરી રહ્યા હોય છે. Generally, the enzyme activities are higher in plasma than in the tissue. પ્લાઝમાની અંદર એ એક્ટિવિટી વધારે ફાસ્ટ ઓર હાયર હોય છે ટિશ્યુની કમ્પેરમાં, બરાબર? એટલે બ્લડની અંદર એ એન્ઝાઇમ વધારે સારી રીતે વર્ક કરી શકે છે કમ્પેર ટુ ટિશ્યુઝ. They are mostly synthesized in the liver and enter the circulation. Example, lipoprotein lipase, plasmin, thrombin, cholinesterase, ceruloplasmin, etc. ઓકે, સો આપણને અહીંયા શું કહે છે કે દે આર મોસ્ટલી સિન્થેસાઇઝ ઇન લીવર. એ જે એન્ઝાઇમ્સ જે હોય છે કે જે પ્લાઝમામાં ઘણી સારી રીતે વર્ક કરી શકે છે, એ બધા એન્ઝાઇમ્સ ક્યાં આગળ સિન્થેસાઇઝ થાય છે? તો લીવરની અંદર. એન્ડ એન્ટર ધ સર્ક્યુલેશન, લીવરમાં પ્રોડ્યુસ થાય છે, પ્રોડ્યુસ થયા પછી સર્ક્યુલેશનની અંદર આવતા હોય છે, જેવા કે લિપોપ્રોટીન લાઇપેઝ, પ્લાઝમિન, થ્રોમ્બિન, કોલિન એસ્ટરેઝ અને સેરુલોપ્લાઝમિન. Okay. Impairment in liver function or genetic disorder often lead to fall in the activities of plasma functional enzyme. Example, deficiency of ceruloplasmin in Wilson's disease. Okay, એટલે હવે એક વસ્તુ આપણને ખબર પડી કે ભાઈ એન્ઝાઇમ્સનું પ્રોડક્શન લીવરની અંદર થાય છે, લીવરની અંદર એ પ્રોડ્યુસ થઈ જાય, એના પછી એ જનરલ સર્ક્યુલેશનની અંદર એટલે કે પ્લાઝમાની અંદર આવી જતા હોય છે. હવે આપણે પ્લાઝમાની અંદર ઓછા જોવા મળે તો એનું એક ફેક્ટર એ પણ હોઈ શકે કે મે બી એનું પ્રોડક્શન ઘટી ગયું હશે, એનું પ્રોડક્શન ઓછું થયું હશે, એના લીધે આપણને પ્લાઝમાની અંદર એનું કોન્સન્ટ્રેશન ઓછું જોવા મળે છે. તો એ જ વસ્તુ આપણને અહીંયા કીધી કે જો લીવર એનું પ્રોડક્શન ક્યાં થાય છે? તો લીવરની અંદર થાય છે. તો ઇમ્પેરમેન્ટ ઇન લીવર ફંક્શન or genetic disorder often leads to fall in the activities of the plasma functional enzymes. See, અહીંયા બે વસ્તુ રહે. એવું જરૂરી નથી કે પ્લાઝમાની અંદર જો એ
એન્ઝાઇમ્સનું પ્રોડક્શન એન્ડ મીન્સ કોન્સન્ટ્રેશન આપણને ઓછું જ જોવા મળે છે, તો એનો એક જ મતલબ નથી કે ભાઈ એનું પ્રોડક્શન જ ઓછું છે એટલે એનો મતલબ એના લીવરમાં જ પ્રોબ્લેમ છે. પોસિબિલિટી એનો યુઝ પણ વધારે થતો હોય એના લીધે પ્રોબ્લેમ થઈ શકતો હોય, ઓર એલ્સ જો પ્રોડ્યુસ થાય છે પણ એ ડિસ્ટ્રક્ટ જલ્દી ફાસ્ટ થઈ જતા હોય તો પણ વધારે થઈ શકતો હોય. સો જીનેટિક ડિસઓર્ડર એની અંદર ઇન્ક્લુડ થતા હોય છે. સો એનું એક્ઝામ્પલ આપણને શું આપ્યું છે કે ડેફિશિયન્સી ઓફ સેરુલોપ્લાઝમિન ઇન ધ વિલ્સન્સ ડિઝીઝ. ઓકે, હવે બીજું આવે છે નોન પ્લાઝમા સ્પેસિફિક ઓર પ્લાઝમા નોન ફંક્શનલ એન્ઝાઇમ. નોન પ્લાઝમા સ્પેસિફિક ઓર પ્લાઝમા નોન ફંક્શનલ એન્ઝાઇમ્સ. ઓકે, these enzymes are either totally absent or present in the low concentration in the plasma compared to their level found in the tissue. આની ઉપરનું જે વાત હતું એ પ્લાઝમાની અંદર વધારે હતું, ટિશ્યુની અંદર ઓછું હતું. જ્યારે અહીંયા જે નોન ફંક્શનલની વાત કરીએ તો એ શું કહે છે, કાં તો ટોટલી એબસન્ટ હોય છે ઓર એલ્સ બહુ જ ઓછા લો કોન્સન્ટ્રેશનની અંદર પ્લાઝમાની અંદર પ્રેઝન્ટ હોય છે. કમ્પેર ટુ વિચ, તો કમ્પેર ટુ ટિશ્યુ. The digestive enzymes of the gastrointestinal tract જેવા કે amylase, pepsin, trypsin, lipase, etc. present in the plasma are known as a secretory enzymes. તો શું કીધું, digestive enzymes of the gastrointestinal tract present in the plasma જે પ્રેઝન્ટ છે એ બધાને સિક્રિટરી એન્ઝાઇમ્સ કહેતા હોય છે. All the other plasma enzyme associated with the metabolism of the cells are collectively referred to as a constitutive enzyme. તો જે ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ એન્ઝાઇમ્સ હતા જેમ કે એમાઇલેસ, પેપ્સિન, ટ્રિપ્સિન, લાઇપેઝ એ બધાને શું તરીકે ઓળખાય, એ બધાને ગ્રુપમાં જે પ્લાઝમામાં પ્રેઝન્ટ છે એમને ગ્રુપમાં આપણે કયા તરીકે ઓળખ્યા, તો સિક્રિટરી એન્ઝાઇમ્સ તરીકે ઓળખ્યા. અને બાકીના જે એન્ઝાઇમ પ્રેઝન્ટ છે કે જે મેટાબોલિઝમ જોડે એસોસિએટ છે એવા એન્ઝાઇમને આપણે કન્સ્ટિટ્યુટિવ એન્ઝાઇમ તરીકે ગણ્યા, જેવા કે લેક્ટેટ ડિહાઇડ્રોજિનેઝ, ટ્રાન્સએમિનેઝ, એસિડ એન્ડ આલ્કલાઇન ફોસ્ફેટેઝ. એસિડ એન્ડ આલ્કલાઇન ફોસ્ફેટેઝ એટલે કે એસિડ ફોસ્ફેટેઝ એન્ડ આલ્કલાઇન ફોસ્ફેટેઝ. ક્રિએટિનાઇન ફોસ્ફોકાઇનેઝ. ઓકે, સો આ બધાને કન્સ્ટિટ્યુટિવ એન્ઝાઇમની અંદર નાખ્યા, જ્યારે એમાઇલેસ, પેપ્સિન, ટ્રિપ્સિન, લાઇપેઝ એ બધાને આપણે સિક્રિટરી એન્ઝાઇમની અંદર નાખ્યા છે. ઓકે, સો જો નામ પ્રમાણે જોવા જઈએ તો સિક્રિટરી એન્ઝાઇમ્સ એટલે એવા એન્ઝાઇમ્સ કે જે બીજી પ્રોડક્ટને સિક્રિટ કરવામાં હેલ્પ કરશે. કન્સ્ટિટ્યુટિવ એન્ઝાઇમ એટલે એવા એન્ઝાઇમ કે જે કંઈક બોડીની અંદર કન્સ્ટિટ્યુટ કરવામાં, ઘડવામાં હેલ્પ કરશે આપણને. ઓકે, સો એના પછી આવે છે estimation of the activities of non-plasma specific enzyme is very important for the diagnosis and the prognosis of the several diseases. ઓકે, ઘણા એવા ડિઝીઝના પ્રોગ્નોસિસ એટલે ફ્યુચરમાં એ ડિઝીઝનું કન્ડિશન એ પેશન્ટની કન્ડિશન કેવી રહેશે, ડિઝીઝ વર્સ થશે કે પછી એ જલ્દીથી સારું થઈ જશે, પ્રોગ્રેસ વધારે ડિઝીઝનો થશે કે નહીં થાય, દેટ ઇઝ પ્રોગ્નોસિસ. તો ડિઝીઝનો પ્રોગ્નોસિસ જાણવા માટે ઓર એલ્સ એનું ડાયગ્નોસિસ જાણવા માટે નોન પ્લાઝમા સ્પેસિફિક એન્ઝાઇમ્સની એક્ટિવિટીનું માપકરણ એટલે એનું એસ્ટિમેશન કરવું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અગેઇન, estimation of the activities of non-plasma specific enzymes is very important for the diagnosis and the prognosis of several diseases. Okay, the normal serum level of the enzyme indicate the balance between its synthesis and release in the routine cell turnover. જો નોર્મલ હોય તો એના ઉપરથી આપણે શું વિચારી શકીએ કે ભાઈ જો બોડીને જેટલી જરૂરિયાત છે એટલા જ પ્રમાણનું એ સિક્રેટ પણ થઈ રહ્યું છે અને જેટલી જરૂરિયાત નથી તો એટલા વધારાનું ડિસ્ટ્રક્શન પણ થઈ રહ્યું છે. એટલા માટે સિરમની અંદર, પ્લાઝમાની અંદર એ નોર્મલ વેલ્યુ એની જળવાઈ રહી છે. The normal serum level of the enzyme indicate the balance between its synthesis and release in the routine cell turnover. The raise in the enzyme level could be due to the cellular damage, increased rate of turnover, proliferation of the cell, increased synthesis of the enzyme, etc. જો વધી ગયું હોય એન્ઝાઇમનું the raised level of enzyme તો એનું કારણ શું હોઈ શકે, તો કાં તો સેલ્યુલર ડેમેજ હોઈ શકે,
સેલ ટર્નઓવરની અંદર વધારે યુઝ થવા લાગ્યો હોય તો પણ એની એટલે ઇન શોર્ટ જરૂરિયાત વધારે પડતી હોય તો એનું કોન્સન્ટ્રેશન પણ આપણને વધારે જોવા મળશે. પ્રોલિફરેશન ઓફ ધ સેલ ફેલાઈ ગયા હોય, પ્રોલિફરેટ થઈ ગયા હોય તો પણ આપણને એ વસ્તુ જોવા મળશે. ઇન્ક્રીઝ ઇન ધ સિન્થેસિસ ઓફ એન્ઝાઇમ એક્સેટ્રા. ઓકે, સો ધીસ આર ધ રીઝન કે કેમ આવું વધારે જોવા મળતું હોય. તો હવે આવે છે સીરમ એન્ઝાઇમ્સ આર કન્વીનિયન્ટલી used as markers to detect the cellular damage which ultimately help in the diagnosis of the disease. તો શું કહે છે કે સીરમ એન્ઝાઇમ્સના જે લેવલ છે એ મોસ્ટલી આપણે એકદમ આરામથી કન્વીનિયન્ટલી યુઝ કરી રહ્યા છીએ એઝ અ માર્કર તરીકે. તો શેના માટે? તો સેલના ડેમેજ ચેક કરવા માટે. વિચ અલ્ટિમેટલી હેલ્પ ઇન ધ ડાયગ્નોસિસ ઓફ ધ ડિઝીઝ, કે જેના ઉપરથી આપણે ડિઝીઝનું ડાયગ્નોસિસ પણ સરળતાથી કરી શકીએ છીએ. Okay, a summary of the important enzyme useful for the diagnosis of a specific disease is given in the table number. આપણે જોઈએ summary of the important enzyme useful in the diagnosis of specific disease એ કયા કયા છે આપણે જોઈએ. Detailed information on the diagnosis enzyme including the reference value is provided in table number 8 પણ જોઈએ છે. Brief account of selected diagnostic enzyme is discussed. ઓકે, બાકીના અમુકને ડિસ્કસ કરેલા છે. ઓકે, સો ચલો જો આ પર્ટિક્યુલર એન્ઝાઇમના લેવલ એલિવેટેડ હશે તો કયો ડિઝીઝ હોઈ શકે છે એ ડાયગ્નોસિસ આપણને કરવાનું છે. સો એમાઇલેઝ હોય તો એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ હોઈ શકે. તો એસજીપીટી અને એસજીઓટી જે ખાસ જોવા મળશે. તો એસજીપીટી માટે શું છે? તો દેટ ઇઝ સીરમ ગ્લુટામેટ પાયરુવેટ ટ્રાન્સએમિનેઝ. તો એની અંદર લીવર ડિઝીઝ એટલે કે હિપેટાઇટિસ હોય તો આપણને આ એસજીપીટી એલિવેટેડ જોવા મળે, ઇન્ક્રીઝ જોવા મળે. એના પછી આવે છે એસજીઓટી, દેટ ઇઝ સીરમ ગ્લુટામેટ ઓક્ઝેલો એસિટેટ ટ્રાન્સએમિનેઝ. તો એ હાર્ટ એટેક ઓર માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનમાં પણ એલિવેટેડ જોવા મળે. બરાબર? પણ આ વસ્તુ જુઓ ને, અહીંયા તમે આટલું જોયું કે ભાઈ એસજીઓટી જ હોય તો હાર્ટ એટેક એટલે માયોકાર્ડિયલ ઇન્ફેક્શનમાં વધારે હોય, એટલે એવું દરેક વખતે એસજીઓટી એલિવેટેડ હોય એટલે હાર્ટ એટેક હોય એવું પેલું મીન્સ શું કહેવાય નક્કી નથી. ઓકે, હાર્ટ એટેક માયોકાર્ડિયલ ઇન્ફેક્શનના બીજા પણ ઇન્ડિકેટિવ પેલા કન્ફર્મેટરી મીન્સ ઇન્વેસ્ટિગેશન છે, જેમ કે ઇસીજી છે ને બ્લડ ટ્રોપિયોનિન લેવલ ચેક કરતા હોય છે. તો એ બધા પણ ઇન્ડિકેટિવ માર્કર્સ છે, એકલું એસજીઓટી ઉપર ના હોય. બરાબર? આ તો આની અંદર લખેલું છે એટલે. બાકી એસજીપીટી ને એસજીઓટી ઇન્ક્રીઝ હોય એટલે લીવર રિલેટેડ ડિઝીઝ હોય છે મોસ્ટલી. ઓકે, હવે આવે છે આલ્કલાઇન ફોસ્ફેટ. તો એમાં કયા કયા ડિઝીઝ વધારે હોઈ શકે? તો રિકેટ્સ, ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ હોઈ શકે છે. પછી આવે છે એસિડ ફોસ્ફેટેઝ. તો એમાં કેન્સર ઓફ પ્રોસ્ટેટ પણ હોઈ શકે છે. પછી આવે છે એલડીએચ, દેટ ઇઝ લેક્ટેટ ડિહાઇડ્રોજિનેઝ. તો એમાં એ પણ હાર્ટ એટેક અને લીવર ડિઝીઝ ઇન્ડિકેટ કરતા હોય છે. ક્રિએટિનાઇન ફોસ્ફેટ તો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનના અર્લી માર્કર છે. ઓકે, પછી એલ્ડોલેઝ તો મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. 5 ન્યુક્લિયોટિડેઝ હિપેટાઇટિસ. પછી આ છે ગેમા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝ, દેટ ઇઝ જીટીટી. તો એ આલ્કોહોલિઝમની અંદર આપણને વધારે જોવા મળતા હોય છે. ઓકે, હવે આમાંથી અમુકનું આપણે ડિટેલમાં જોઈએ છે. સો ફર્સ્ટ આવે છે એમાઇલેઝ. ધ એક્ટિવિટી ઓફ સીરમ એમાઇલેઝ ઇઝ ઇન્ક્રીઝ ઇન ધ એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ, કે જે નોર્મલ કેટલી હોય છે 80 થી 180 સોમોગી યુનિટ પર ડીએલ જેટલી હોય છે. બરાબર? આપણે યુનિટ આની આગળ જોઈ ગયા. બરાબર? હવે તમને જો આ એઝ એક્ઝામ્પલ આ વસ્તુ આપણી કામની છે પણ યુનિટ ખબર જ ના હોય કે આ સોમોગી શું છે, આ ઉપરનું ભણ્યા જ ના હોઈએ તો પછી આમાં એ બધું ગોખવા જેવી વસ્તુઓ થાય કે ભાઈ ગોખી નાખવાનું કે સોમોગી શું છે ખબર નથી પણ યાદ રાખી દેવાનું. એટલા માટે ઉપર છેલ્લું બધું જોઈ લેવું એક ટાઈમે જરૂરી છે. બિકોઝ પાસ થવા માટે આપણે ડૉક્ટર નથી બનતા. બરાબર? ડૉક્ટર થવા માટે આપણે પાસ થવાનું છે. ખબર નહીં સાચું બોલ્યો ખોટું, પણ સમજી જજો ટૂંકમાં જરૂરી છે એમ નોલેજ હોવું. યસ. તો ધ એક્ટિવિટી ઓફ સીરમ એમાઇલેઝ ઇઝ ઇન્ક્રીઝડ ઇન એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ વિચ ઇઝ નોર્મલી 80 to 180 સોમોગી યુનિટ પર DL. The peak value is observed within 8 to 12 hours after the onset of the disease, which return to normal by the
third or fourth day. Elevated activity of amylase is also found in the urine of patient of acute pancreatitis. So see, હવે એટલી વસ્તુ આપણને ખબર પડી કે જો આપણે એમાઇલેઝનું લેવલ જોતા હોઈએ તો ક્યારે લેવલ ઇન્ક્રીઝ થયું, ક્યારે ડિક્રીઝ થયું. હવે ઇન્ક્રીઝ થયું ને ડિક્રીઝ થયું તે આપણને શું ઇન્ડિકેટ કરે છે? તો એના લાઈક ડિઝીઝનો પ્રોગ્રેસ કેવો થયો છે, ઓર એલ્સ મટી રહ્યું છે કે વધી રહ્યું છે, એ વસ્તુ આપણને બતાવી રહ્યું છે. તો આમાં શું કીધું કે પીક વેલ્યુ ઇઝ ઓબ્ઝર્વ વિધિન 8 to 12 અવર્સ આફ્ટર ધ ઓનસેટ ઓફ ધ ડિઝીઝ. ડિઝીઝની જ્યારે શરૂઆત થાય છે ત્યારે 8 થી 12 કલાકની અંદર આપણને હાઈએસ્ટ જોવા મળે છે. તો સપોઝ અત્યારે આપણે માપ્યું એમાઇલેઝ અને એકદમ હાઈ છે, બરાબર. હવે જ્યારે માપતા જઈએ છીએ તો ધીરે ધીરે ઓછું થતું જાય છે. તો આપણે એ વસ્તુને એસ્ટિમેટ કરી શકીએ કે ભાઈ પહેલી વાર જે માપ્યું હતું એ કદાચ પીક હતું, તો એનો મતલબ 8 થી 12 કલાક પહેલાં એ ડિઝીઝ તમને સ્ટાર્ટ થયો હતો. એનો મતલબ હવે ગ્રેજ્યુઅલી ધીરે ધીરે ઓછું થતું જશે, આઈ મીન સારો થતો જશે. તો એ રીતે એન્ઝાઇમ્સ કેટલા છે બ્લડની અંદર એની ઉપરથી આપણે ડિઝીઝનો પ્રોગ્રેસ અને પ્રોગ્નોસિસ આપણે જાણી શકીએ છીએ. ડાયગ્નોસિસ તો ખરા જ, પણ પ્રોગ્રેસ અને પ્રોગ્નોસિસ પણ જાણી શકીએ છીએ. ઓકે, સો ધ પીક વેલ્યુ ઇઝ ઓબ્ઝર્વ વિધિન 8 to 12 hours after the onset of disease, which return to normal by the third or fourth day. Elevated activity of amylase is also found in urine of the patient of acute pancreatitis. So elevated activity of amylase is also found in the urine of the patient of acute pancreatitis. યુરિનની અંદર પણ એમાઇલેઝની એક્ટિવિટી આપણને વધારે જોવા મળતી હોય છે. ઓકે, તો એ પણ આપણને એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ સજેસ્ટ કરે છે. પછી આવે છે સીરમ એમાઇલેઝ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ ફોર ધ ડાયગ્નોસિસ ઓફ ક્રોનિક પેન્ક્રિયાટાઇટિસ. એક્યુટ પેરોટાઇટિસ એટલે કે મમ્સ જે આપણે કહેતા હોય છે, ગાલપચોડિયું. એના માટે આપણા ગુજરાતીમાં કહેવાય છે ને કે જે એકલા ખાય એને ગાલપચોડિયું થાય, દેટ ઇઝ એક્યુટ પેરોટાઇટિસ. એટલે આપણે એવું કહેવાનું કે જે એકલા ખાય એને એક્યુટ પેરોટાઇટિસ થાય. એન્ડ ઓબ્સ્ટ્રક્શન ઓફ પેન્ક્રિયાટિક ડક્ટ. તો આવી કન્ડિશનની અંદર પણ સીરમ એમાઇલેઝ ઇન્ક્રીઝ થઈ શકતું હોય છે. ક્રોનિક પેન્ક્રિયાટાઇટિસ, એક્યુટ પેરોટાઇટિસ એન્ડ ઓબ્સ્ટ્રક્શન ઓફ ધ પેન્ક્રિયાટિક ડક્ટ. એના પછી આવે છે એલેનાઇન ટ્રાન્સએમિનેઝ, દેટ ઇઝ ALT ઓર SGPT. યસ, SGPTને હવે હમણાં રિસન્ટલી ALT તરીકે પણ ઓળખવામાં, રિસન્ટલી તો ના કહેવાય, લગભગ 3-4 વર્ષ પહેલાંની વાત છે કે પહેલાં SGPT કહેતા હતા ને હવે એને ALT કહેવા લાગ્યા છે. ઘણી બધી લેબોરેટરીઝે પણ પોતાનું રિપોર્ટના નામ બદલીને ALT અને AST કરી દીધા છે, જે પહેલાં SGPT અને SGOT કહેતા હતા. ઘણી લેબોરેટરીઝ બાકી પણ છે અને સેમનું સેમ પણ યુઝ કરે છે. બટ યસ, એલેનાઇન ટ્રાન્સએમિનેઝ, તો જેને ALT અથવા તો SGPT પણ કહીએ છીએ. સો SGPT ઇઝ એલિવેટેડ ઇન એક્યુટ હિપેટાઇટિસ of viral or toxic origin, jaundice and cirrhosis of the liver. ઓકે, સો આમાં કશું સમજાવવા જેવું છે નહીં કે ભાઈ વાયરલ અને ટોક્સિક ઓરિજિનનો જોન્ડિસ હોય અને સિરોસિસ ઓફ લીવર હોય તો પણ આપણને SGPT ઓર ALT ઇન્ક્રીઝ જોવા મળતા હોય છે. એના પછી આવે છે એસ્પાર્ટેટ ટ્રાન્સએમિનેઝ, જેને AST ઓર SGOT પણ કહે છે. SGOT activity in serum is increased in the myocardial infarction and also in the liver diseases. લીવર ડિસીઝમાં પણ વધતું હોય છે. ઓકે, નોર્મલ વેલ્યુ 4 થી 45 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર હોય છે, જ્યારે SGPTની નોર્મલ વેલ્યુ 3 થી 40 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર હોય છે. આ વસ્તુ યાદ પણ રાખવાની છે, કૌંસમાં છે એટલે એનો મતલબ એવું નહીં ઇમ્પોર્ટન્ટ નથી. યાદ પણ રાખવાની છે, એક્ઝામમાં લખવાનું પણ છે. કેમ? કારણ કે પર્સનલી તમને પણ આ વસ્તુ બહુ જ કામમાં આવશે. તમારા રિલેટિવ્સ બધા ફોન કરીને કહેશે કે ભાઈ મને પેટમાં દુખતું હતું ને આવી રીતે હમણાં ભૂખ નથી લાગતી, વજન ઓછું થતું, વોટ એવર જે બી સિમ્ટમ્સ હતા એના લીધે ડૉક્ટરે મને આ રિપોર્ટ કરાવડાવ્યા છે SGPT ને SGOT. તો તમને ફોન ઉપર એમ જ કહેશે કે ભાઈ મારું 25 SGPT બતાડે છે અને 20 જેટલું SGOT બતાડે છે. તો તમે સામે એમ નહીં પૂછી શકો કે આંટી પેલું બાજુમાં નોર્મલ વેલ્યુ કેટલી લખી છે એ કોને? નોર્મલ વેલ્યુ જોઈને તો એમને જોતા નહીં આવડતું હોય, તો એટલે ભલે એમને ખબર હશે કે નોર્મલ છે તો પણ તમને ફોન કરીને આવું પૂછશે, એટલે મૂર્ખા ના બનતા. આઈ મીન હું બનેલો છું, મેં આવી રીતે પૂછેલું છે કે બાજુમાં નોર્મલ વેલ્યુ શું લખેલી છે, એમાં આપણી ઇજ્જત જાય.
એટલે એ વસ્તુ ખબર હોવી જોઈએ. જેટલું બને એટલું નોર્મલ વેલ્યુઝ યાદ રાખવાનું ટ્રાય કરો. એવું નથી કહેતો કે આજે ને આજે ગોખી નાખો, બટ રેગ્યુલરલી રિકરન્ટલી જેટલી વાર હાથમાં રિપોર્ટ આવે નોર્મલ વેલ્યુની સામે જોવાનું. હજી ઘણી બધી એવી રિપોર્ટ્સ છે કે જેની નોર્મલ વેલ્યુ મને હજી યાદ નથી રહેતી હતી, પણ જ્યારે જ્યારે રિપોર્ટ્સ આવે ત્યારે નોર્મલ વેલ્યુ ઉપર નજર ફેરવવાની અને એવી રીતે જ ધ્યાન આપવાનું કે ભાઈ આ મારે યાદ રાખવાની છે. ઓકે, સો અત્યારે તો તમારે એક્ઝામમાં પણ લખવાનું છે એટલે તો યાદ રાખવી જ પડશે કમ્પલસરી. સો યસ, એસજીપીટીની નોર્મલ વેલ્યુ છે 3 થી 40 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર. એમાઇલેઝની આપણે યાદ રાખવાની છે 80 થી 180 સમોગી યુનિટ પર ડીએલ. એક મિનિટ, આનું છે ને ઇન્ટરનેશનલ યુનિટ કદાચ અલગ હશે. વેઇટ, નોર્મલ વેલ્યુ ઓફ સીરમ એમાઇલેઝ. નોર્મલ વેલ્યુ ઓફ સીરમ એમાઇલેઝ. યસ, જો અહીંયા આપણને યુનિટ પર લીટરની અંદર આપેલું છે તો 30 થી 110 યુનિટ પર લીટર, બરાબર. એટલે આ અલગ અલગ હોઈ શકે. પછી આવું એમાં પછી તમે એવું યાદ રાખ્યું હોય કે ભાઈ 80 થી 180 જ છે અને તમને અહીંયા રિપોર્ટ્સની અંદર યુનિટ પર લીટરની અંદર જોવા મળે, એમાં કન્ફ્યુઝ નહીં થવાનું, બરાબર. શાંતિથી બાજુમાં જોઈ લેવાનું કે ભાઈ કયા યુનિટની અંદર આપેલું છે. ઓકે, યસ. તો અગેન એસજીપીટીની હતી 3 થી 40 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર અને એસજીઓટીની છે 4 થી 45 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર. ઓકે, બહુ બંનેની કંઈ બહુ મોટી મેજર ડિફરન્ટ નથી, બરાબર. અને ઇવન લેબોરેટરી ટુ લેબોરેટરી પણ 5-10નો ફેરફાર હોતો હોય છે, આઈ મીન 2-5નો. ઓકે, સો હવે આવે છે, ઓકે, કન્ટિન્યુ છે. It may be noted that SGPT is not more specific for the diagnosis of liver disease, while SGOT is for the heart disease. Okay, બંને differentiation બતાવ્યું છે. This is mainly because of their cellular distribution. SGPT is a cytosomal enzyme, while SGOT is found in the cytosol and mitochondria. Okay. કંઈ બંનેની અંદરનું ડિફરન્સ શું છે કે ભાઈ પેલી એસજીપીટી એ આપણને ક્યાં આગળ જોવા મળે છે તો સાઇટોસોમલ એન્ઝાઇમ છે અને આ જે છે એસજીઓટી એ સાઇટોસોલ અને માઇટોકોન્ડ્રિયા બંનેની અંદર જોવા મળે છે. એટલા માટે પર્ટિક્યુલરલી કીધું કે ભાઈ એ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન પણ ઇન્ડિકેટ કરે છે. ઓકે, હવે આવે છે આલ્કલાઇન ફોસ્ફેટેઝ, દેટ ઇઝ ALP ઇઝ એલિવેટેડ ઇન સર્ટેન બોન એન્ડ લીવર ડિઝીઝ. નોર્મલ કેટલું છે તો 3 to 13 KA યુનિટ પર DL, બરાબર. KA સ્ટેન્ડ ફોર કેટાલ. ઓકે, એનું આપણે છે ને નોર્મલ જોઈ લઈએ. આલ્કલાઇન ફોસ્ફેટેઝ, નોર્મલ આલ્કલાઇન ફોસ્ફેટેઝ લેવલ. યસ, તો ઇન્ટરનેશનલ યુનિટની અંદર જોવા જઈએ તો 20 થી 140 જેટલું મળે છે પર લીટર. ઓકે, અને કેની અંદર જોવા જઈએ તો 3 થી 13. આપણે તમારે પર્સનલી યાદ રાખવા માટે હું જો કહું ને તો ઇન્ટરનેશનલ યુનિટ યાદ રાખો તો બેટર, બરાબર. પણ આયુને છે ને જ્યારે બી એન્ઝાઇમ રિલેટેડ કંઈ પણ વસ્તુ તમે જ્યારે એક્ઝામની અંદર લખો ને એન્ઝાઇમના યુનિટ રિલેટેડ, તો જો સપોઝ આઈયુ યુઝ કરો છો કે બીજો કોઈ પણ સમોગી યુનિટ યુઝ કરો છો તો એની નીચે છે ને એક અંડરલાઇન કરી દેવાની કે ભાઈ હું વાત સ્પેસિફિકલી ઇન્ટરનેશનલ યુનિટની કરું છું. બાકી એવું બી પોસિબલ છે કે ભાઈ એક્ઝામિનરના મગજમાં બીજા કોઈ યુનિટનું યાદ હોય અને એ ખાલી તમને આવી રીતે 20 થી 120 જોઈને જ 140 જોઈને જ તમારું કેન્સલ મીન્સ માર્ક આપી દે, બરાબર. પોસિબિલિટીની વાત છે, આવું થતું નથી હોતું, બટ વાત છે, પોસિબિલિટી. આપણે મીન્સ એક્સ્ટ્રા પ્રિકોશન લેવું સારું. ઓકે, સો ALP is useful for the diagnosis of rickets, hyperparathyroidism, carcinoma of the bones and obstructive jaundice. ઓકે, એના પછી આવે છે એસિડ ફોસ્ફેટેઝ, that is ACP. It is increase in the cancer of prostate gland, કે જે નોર્મલી કેટલું હોય છે 0.5 to 4 KA યુનિટ પર DL. પછી આવે છે ટેટ્રા
The target label ACP, જેની normal value less than 1 Ka unit per dl હોય છે, is useful for the diagnosis and the prognosis of the prostate cancer. That is, ACP is a good tumor marker. બરાબર, આ બધું યાદ રાખવાનું છે, પૂછાય તો લખવાનું પણ છે, એટલા માટે આ જાણ ખાતર નથી કરતા આપણે. ઓકે, એના પછી આવે છે લેક્ટેટ ડિહાઇડ્રોજિનેઝ, દેટ ઇઝ LDH. LDH આવું જ્યારે MDHની જેમ પેલું મસાલાનું જ યાદ આવી જાય, એડવર્ટાઇઝ એવી મગજમાં ઘૂસી ગઈ હોય છે ને, દેટ ઇઝ MDH મસાલે. ઓકે, યસ, LDH is useful for the diagnosis of myocardial infarction, infective hepatitis, leukemia and muscular dystrophy. ઓકે, એનું સિરમ લેવલ કેટલું હોય છે નોર્મલી? તો 50થી 200 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર જેટલું હોય છે. LDH has 5 isoenzyme, the detail of which are described later. Okay. એના પછી આવે છે creatine kinase, that is CK, is elevated in the myocardial infarction, early detection and muscular dystrophy. અર્લી ડિટેક્શન માટે એ જરૂરી છે, અને યસ, એટલે માયોકાર્ડિયલ ઇન્ફેક્શનની અંદર પણ જોવા મળે છે, અને જોડે જોડે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીની અંદર પણ એ જોવા મળતું હોય છે. નોર્મલ વેલ્યુ એની 10થી 50 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર જેટલી હોય છે. એના પછી આવે છે CK હેઝ અ 3 આઇસોએન્ઝાઇમ, જે પછી ડિસ્ક્રાઇબ કરશે. ઓકે, યસ, પછી ગામા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝ, that is GGT, is a sensitive diagnostic marker for the detection of alcoholism. GGT is also increase in infective hepatitis and obstructive jaundice. ઓકે, સો આ બધા યાદ રાખવા પડશે. ઓકે, ઓકે, હવે વાત આવે છે decrease plasma enzyme activity. Sometimes the plasma activity of the enzymes may be lowered than normal, which could be due to decreased enzyme synthesis or congenital deficiency. આપણે ટેબલ હમણાં જોઈએ છે. બે વસ્તુથી હોઈ શકે. કેમ? બિકોઝ ઓફ ડિક્રીઝ એન્ઝાઇમ એક્ટિવિટી, ડિક્રીઝ એન્ઝાઇમ સિન્થેસિસ બનવાનું એનું ઓછું થઈ ગયું છે, ઓર એલ્સ કન્જેનાઇટલ ડેફિશિયન્સી હોય તો પણ થઈ શકે છે. In the table 6.10, the decreased plasma enzyme is a certain disorder are given. ચલો એ બધા ડિસઓર્ડર આપણે જોઈ લઈએ. પહેલાં છે ને આ પણ આપણે જોઈ લઈએ છીએ કે જો ઇન્ક્રીઝ ઇન પ્લાઝમા લેવલ એન્ઝાઇમ હોય તો એ ડાયગ્નોસિસ એનું કઈ રિલેટેડ થતું હોય, બરાબર? એ ઉપર આપણે જોઈ જ ગયા છે, બટ સ્ટીલ એક વખતે ટેલી કરી દેવાનું છે. યસ, તો ડાયજેસ્ટિવ એન્ઝાઇમ કે જેમાં એમાઇલેઝ અને લાઇપેઝ, લાઇપેઝ છે ને મોસ્ટલી આ રિપોર્ટ જોડે જ થતા હોય છે, જેમ કે SGPT ને SGOT હંમેશા ડૉક્ટરો જોડે જ સજેસ્ટ કરતા હોય ને, સેમ વે એમાઇલેઝ લાઇપેઝ પણ જોડે જ થતું હોય. તો એ વસ્તુ યાદ રાખવાની કે એમાઇલેઝ લાઇપેઝ આવે ને તો એ પેન્ક્રિયાઝ રિલેટેડ જ હોય છે મોસ્ટલી, બરાબર? યસ, તો ડાયજેસ્ટિવ એન્ઝાઇમ છે એમાઇલેઝ લાઇપેઝ કે જેનું નોર્મલ વેલ્યુ છે 80 to 180 સિમોગ્યુ યુનિટ પર DL ઓર 2.5 to 5.5 માઇક્રો કેટ, અને લાઇપેઝની નોર્મલ વેલ્યુ છે 0.2 to 1.5 ઇન્ટરનેશનલ યુનિટ. અને ડિઝીઝ રિલેટેડ જો જોવા જઈએ તો કયા ડિઝીઝ હોય તો એમાઇલેઝ જ્યારે ઇન્ક્રીઝ, અત્યારે ઇન્ક્રીઝની વાત છે. સો સે સપોઝ એમાઇલેઝ ઇન્ક્રીઝ છે તો એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ હોઈ શકે, ગાલપચોડિયું હોઈ શકે, ઓબ્સ્ટ્રક્શન ઇન ધ પેન્ક્રિયાટિક ડક્ટ હોઈ શકે, સિવિયર ડાયાબિટીક કીટોએસિડોસિસ થઈ શકે છે. લાઇપેઝ જો ઇન્ક્રીઝ થયો છે તો એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ છે. મોડરેટ એલિવેશન ઇન ધ કાર્સિનોમા ઓફ ધ પેન્ક્રિયાસ પણ હોઈ શકે છે. સો ધીસ ઇઝ ડન ફોર ધ ડાયજેસ્ટિવ એન્ઝાઇમ એમાઇલેઝ અને લાઇપેઝ. એના પછી આવે છે ટ્રાન્સએમિનેઝ. હવે એની અંદર આવે છે ALT ઓર SGPT. તો એ ઓબ્વિયસલી આપણે એ વસ્તુ જોઈ લીધી કે ભાઈ એક્યુટ હિપેટાઇટિસ, જોન્ડિસ, સિરોસિસ ઓફ ધ લીવરની અંદર ઇન્ક્રીઝ જોવા મળે. નોર્મલ વેલ્યુ કેટલી છે તો 3 to 40 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર ઓર 40 to 250 નેનો કેટ.
ઓકે સો ને એના પછી આવે છે AST ઓર SGOT, એસ્પાર્ટેટ ટ્રાન્સએમિનેઝ અથવા તો સીરમ ગ્લુટામેટ ઓક્ઝેલો એસિટેટ ટ્રાન્સએમિનેઝ. તો એની નોર્મલ વેલ્યુ છે 4થી 45 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર ઓર 50 to 320 નેનો કેટ. સી એમાં તમે એકલું ઇન્ટરનેશનલ યુનિટની એકમનો નોર્મલ વેલ્યુ યાદ રાખશો અને બીજું નહીં રાખો અને એક જ લખશો ને તો પણ કશો જ વાંધો નથી, બરાબર. યસ, તો AST ઓર SGOT તો એમાં માયોકાર્ડિયલ ઇન્ફેક્શનમાં ઇન્ક્રીઝ હોઈ શકે, લીવર ડિઝીઝ સજેસ્ટ કરે છે, લીવર કેન્સર સજેસ્ટ કરે છે, સિરોસિસ ઓફ ધ લીવર પણ સજેસ્ટ કરે છે. આ બધા ઇન્ક્રીઝની વાત છે કે જો નોર્મલ વેલ્યુ કરતાં ઇન્ક્રીઝ થયું હોય તો શું પ્રોબ્લેમ થઈ શકે એ વસ્તુ જોઈએ છે. ઓકે, પછી આવે છે ફોસ્ફેટેઝ. તો એની અંદર પણ કયું પહેલાં ALP દેટ ઇઝ આલ્કલાઇન ફોસ્ફેટેઝ. તો એડલ્ટની ઓકે યસ આ ઘણું બધી વસ્તુમાં આવશે કે નોર્મલ ચાઇલ્ડની અંદર ચિલ્ડ્રનની અંદર, એડલ્ટની અંદર, મેલની અંદર, ફિમેલની અંદર અમુક લેવલ બધાના અલગ અલગ હોઈ શકે છે. સો એવી કન્ડિશનની અંદર આપણે નોર્મલ વેલ્યુ પર ડિપેન્ડ રહેવાનું થાય, એટલે મીન્સ રિપોર્ટની અંદર જે નોર્મલ વેલ્યુ આવતી હોય એની પર. યસ, તો ઇન એડલ્ટ 3 to 13 કિંગ એમ સ્ટ્રોંગ દેટ ઇઝ KA. ઓકે, સો ક્યાં ગયું? યસ, ઓર 25 to 90 ઇન્ટરનેશનલ યુનિટ. ઓર ચલો આપણે છે ને એવું કામ કરીએ કે ઇન્ટરનેશનલ યુનિટ જ ધ્યાન રાખવાનું છે, બરાબર. જ્યાં જે ઇન્ટરનેશનલ યુનિટ હશે પહેલું ફોકસ આપણું એની ઉપર જ હશે. ઓકે, સો યસ, તો ALP જોવા જઈએ તો એડલ્ટની અંદર 25થી 90 ઇન્ટરનેશનલ યુનિટ જેટલું હોય છે અને ચિલ્ડ્રનની અંદર એને પાછું ઇન્ટરનેશનલ યુનિટમાં આપ્યું નથી. ઓકે, 15થી 30 KA પર DL જેટલું હોય છે. તો જો એ ઇન્ક્રીઝ થયેલું જોવા મળશે દેટ ઇઝ ALP ઇન્ક્રીઝ થયેલું હોય તો આપણે શું સજેસ્ટ કરે છે? તો ઇધર બોન ડિઝીઝ હોઈ શકે જેવા કે રિલેટેડ ટુ હાયર ઓસ્ટિયોબ્લાસ્ટિક એક્ટિવિટી જેવા કે રિકેટ્સ, પરગેટ ડિઝીઝ, હાઇપરપેરાથાઇરોઇડિઝમ અને કાર્સિનોમા ઓફ ધ બોન્સ હોઈ શકે છે. એના પછી આવે છે ACP દેટ ઇઝ એસિડ ફોસ્ફેટેઝ. તો એ ક્યારે યસ પહેલાં એની નોર્મલ વેલ્યુ 2.5 to 12 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર. અને એ જો ઇન્ક્રીઝ થયેલું ક્યારે જોવા મળે આપણને? તો ઇટ કુડ સજેસ્ટ ધ પ્રોસ્ટેટિક કાર્સિનોમા દેટ ઇઝ કેન્સર ઓફ ધ પ્રોસ્ટેટ ગ્લેન્ડ. ઓકે, અને પેગેટ ડિઝીઝની અંદર પણ ઇન્ક્રીઝ થયેલું જોવા મળતું હોય છે. ઓકે, એના પછી આવે છે એન્ઝાઇમ્સ ઓફ કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમ. તો એની અંદર પર્ટિક્યુલરલી આવે છે આલ્ડોલેઝ. તો એનું નોર્મલ વેલ્યુ છે 2 to 6 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર અને એ શું સજેસ્ટ કરે છે? તો મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, લીવર ડિઝીઝ, માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, માયસ્થેનિયા ગ્રેવિસ, લ્યુકેમિયા, આટલી વસ્તુ સજેસ્ટ કરે છે. જો ઇન્ક્રીઝ થયેલું આલ્ડોલેઝ ઇન્ક્રીઝ થયેલું જોવા મળશે તો મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, લીવર ડિઝીઝ, માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, માયસ્થેનિયા ગ્રેવિસ અથવા તો લ્યુકેમિયાસ. પછી આવે છે ICD દેટ ઇઝ આઇસોસાઇટ્રેટ ડિહાઇડ્રોજિનેઝ 1 to 4 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર. લીવર ડિઝીઝ એમાં પણ ઇન્ફ્લામેટરી, ટોક્સિક ઓર મેલિગ્નન્ટીમાં જોવા મળતું હોય છે, ઇન્ક્રીઝ જોવા મળતું હોય છે. એના પછી આવે છે લેક્ટેટ ડિહાઇડ્રોજિનેઝ દેટ ઇઝ LDH. એમની નોર્મલ વેલ્યુ છે 50થી 200 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર. અને એમાં આવશે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, એક્યુટ ઇન્ફેક્ટિવ હિપેટાઇટિસ, મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, લ્યુકેમિયા, પર્નિશિયસ એનિમિયા. ઓકે, એની અંદર આ LDH ઇન્ક્રીઝ થયેલું જોવા મળશે. પછી મિસેલિનસ કીધા છે એન્ઝાઇમ્સ જેવા કે CK ઓર ક્રિએટિન 10થી 50 જેટલી નોર્મલ ઇન્ટરનેશનલ યુનિટ જેટલી નોર્મલ વેલ્યુ છે. માયોકાર્ડિયલ ઇન્ફેક્શનમાં, મસ્ક્યુલર ડિસ્ટ્રોફીમાં પણ વધેલું જોવા મળે છે. પછી આવે છે CKP અને એ આપણને હાઇપોથાઇરોઇડિઝમ અને આલ્કોહોલિઝમની અંદર વધારે જોવા મળે છે. CHEI દેટ ઇઝ કોલિનેસ્ટરેઝ, નેફ્રોટિક સિન્ડ્રોમ, માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન એની નોર્મલ વેલ્યુ છે 2થી 10 ઇન્ટરનેશનલ યુનિટ પર લીટર. પછી આવે છે NTP દેટ ઇઝ 5 ન્યુક્લિયોટિડેઝ ઓર ન્યુક્લિયોટાઇડ ફોસ્ફેટેઝ જે આપણને હિપેટાઇટિસ, ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ અને ટ્યુમરની અંદર વધારે જોવા મળે છે. એના પછી આવે છે GGT દેટ ઇઝ ગેમા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝ
ઓકે, સો એ આપણને ઇન્ક્રીઝ જોવા મળે છે આલ્કોહોલિઝમ, ઇન્ફેક્ટિવ હિપેટાઇટિસ, ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસની અંદર. પછી આવે છે સેરુલોપ્લાઝમિન, જેને કહેવાય છે, બીજું શું કહેવાય છે, ફેરો ઓક્સિડેઝ પણ કહે છે, જે 20 થી 50 મિલીગ્રામ પર ડીએલ જેટલી નોર્મલ વેલ્યુ છે. એ વધારે ક્યારે જોવા મળે તો બેક્ટેરિયલ ઇન્ફેક્શન, કોલાજન ડિઝીઝ, સિરોસિસ અને પ્રેગ્નન્સીની અંદર પણ ઇન્ક્રીઝ જોવા મળે છે. હવે આ જે નોર્મલ વેલ્યુ કરતાં ઇન્ક્રીઝ જોયું, હવે નોર્મલ વેલ્યુ કરતાં ડિક્રીઝ ક્યારે જોવા મળે તો એની અંદર એમાઇલેસ કે જેની 80 થી 180 સમોગી યુનિટ્સ પર ડીએલ જેટલી નોર્મલ વેલ્યુ છે, અને જો એના કરતાં એટલે કે 80 કરતાં ડિક્રીઝ થઈ જાય તો લીવર ડિઝીઝ સજેસ્ટ કરે છે. પછી આવે છે સ્યુડો કોલિનેસ્ટરેઝ, જેને કહે છે CHE2. તો 10 થી 20 ઇન્ટરનેશનલ યુનિટ પર ડીએલ હોય છે. જો 10 થી ઓછું થતું હોય તો વાયરલ હિપેટાઇટિસ, માલન્યુટ્રિશન, લીવર કેન્સર, સિરોસિસ ઓફ લીવર એક્સેટ્રા સજેસ્ટ કરી શકે છે. એના પછી આવે છે સેરુલોપ્લાઝમિન, કે જે 20 થી 50 મિલીગ્રામ પર ડીએલ હોય છે. જો ઘટી જાય તો વિલ્સન્સ ડિઝીઝ, અને જો વધી જાય તો બેક્ટેરિયલ ઇન્ફેક્શન, કોલાજન ડિઝીઝ અને સિરોસિસ અને પ્રેગ્નન્સી સજેસ્ટ કરતું હોય છે. હવે આવે છે G6PD, દેટ ઇઝ ગ્લુકોઝ 6 ફોસ્ફેટ ડિહાઇડ્રોજિનેઝ ઇન આરબીસી. તો એ શું જોવા મળે છે? જો એ ઘટી જાય તો કન્જેનાઇટલ ડેફિશિયન્સી વિથ ધ હિમોલાઇટિક એનિમિયા. ઓકે, સો આ રીતે આપણને આની એન્ઝાઇમ્સનું ડાયગ્નોસિસમાં આ રીતે એનું ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, સો એના પછી આવશે આઈસો એન્ઝાઇમ્સ, પણ એ નેક્સ્ટ લેક્ચરમાં કન્ટિન્યુ કરીએ છીએ. અહીંયા આજે આટલા સુધી રાખીએ છીએ. ઓકે, સો પછી મળીએ. ટિલ દેન, ગુડ બાય. ઓ વેઇટ, any confusion, any doubt, so please write me in the comment section below. Okay, bye bye.